વેલકમ ટુ અવર ચેનલ ITI MCQ ગુરુ। આજે આપણે ICTSM ટ્રેડના PC રિપેર એન્ડ હાર્ડવેર ટોપિકના પ્રશ્નોનો અભ્યાસ કરીશું। જો આપ આ ચેનલ પર પ્રથમવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। અહીં આપને દરેક ટ્રેડના ટોપિક વાઇઝ MCQ, એમ્પ્લોયબિલિટી સ્કિલ MCQ, એન્જિનિયરિંગ ડ્રોઈંગ MCQ તેમજ પેપર સોલ્યુશન મળશે। Questions. Which type of component used in second generation computer? Second generation computer માં કયા પ્રકારના કોમ્પોનન્ટ વપરાય છે? Right answer option A, transistor. Which tool used to protect computer equipment from static electric shock? કોમ્પ્યુટરને સ્ટેટિક ઇલેક્ટ્રિક શોકથી બચાવવા કયા ટૂલનો ઉપયોગ થાય છે? Right answer option A, ESD tool. Dash is pointing device. ખાલી જગ્યા pointing device છે. Right answer option A, mouse. Which of the following is not a part of the CPU? નીચેનામાંથી કયું CPU નો ભાગ નથી? Right answer is option B, keyboard. In motherboard, which part is available to connect monitor? મધરબોર્ડમાં કયો ભાગ મોનિટર સાથે જોડવામાં આવે છે? Right answer option B, VGA port. Monitor commonly called as. મોનિટરને સામાન્ય રીતે શું કહેવાય છે? Right answer option C, VDU. Which of the following device is not located inside CPU cabinet? નીચેનામાંથી કયું ઉપકરણ CPU કેબિનેટની અંદર સ્થિત નથી? Right answer is option D, mouse. Which of the following is not an input device? નીચેનામાંથી કયું ઇનપુટ ડિવાઇસ નથી? Right answer option D, printer. Speaker is a dash. Speaker એ ખાલી જગ્યા છે. Right answer is option A, output device. Parallel port has dash pin female connectors. પેરેલલ પોર્ટમાં ખાલી જગ્યા પિન ફિમેલ કનેક્ટર્સ હોય છે. રાઈટ આન્સર ઇઝ ઓપ્શન બી, 25. પ્રોસેસર સોકેટ ઓલ્સો નોન એઝ ડેશ. પ્રોસેસર સોકેટને ખાલી જગ્યા પણ કહેવાય છે. રાઈટ આન્સર ઓપ્શન એ, જીપ સોકેટ. How many pin count in processor socket 775? Processor socket 775 માં કેટલી પિન હોય છે? Right answer option D, 775. The speed of processor also known as. પ્રોસેસરની ગતિને ખાલી જગ્યા પણ કહેવાય છે. Right answer option A, clock speed. Dash is a type of non-volatile memory. ખાલી જગ્યા એક non-volatile memory છે. Right answer option D, ROM. Dash is not a type of RAM. ખાલી જગ્યા રેમનો પ્રકાર નથી. ઓપ્શન ડી, PRAM. SRAM retain stored information only as long as. SRAM માત્ર ક્યાં સુધી માહિતી સ્ટોર કરી રાખે છે? Right answer option A,
પાવર સપ્લાય ઇઝ ઓન. પાવર સપ્લાય ઓન હોય ત્યાં સુધી. રેમ ઇઝ ઓલ્સો નોન એઝ ડેશ. રેમને ખાલી જગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. રાઈટ આન્સર ઓપ્શન એ RWM. બાયસ ઇઝ ટિપિકલી સ્ટોર્ડ ઓન ધ ડેશ. બાયસ સામાન્ય રીતે ખાલી જગ્યા પર સંગ્રહિત થાય છે. રાઈટ આન્સર ઇઝ ઓપ્શન એ RWM. પોસ્ટ ઇઝ ઇન્ટેટેડ બાય ડેશ. પોસ્ટ કોના દ્વારા શરૂ કરવામાં આવે છે? રાઈટ આન્સર ઇઝ ઓપ્શન સી બાયસ. ટ્રેક which are divided into segment called dash. ટ્રેક જે ખાલી જગ્યા નામના સેગમેન્ટમાં વિભાજિત છે. રાઈટ આન્સર ઇઝ ઓપ્શન સી સેક્ટર. The concentric circle on a disc is called a. ડિસ્ક પર કેન્દ્રિત વર્તુળોને ખાલી જગ્યા કહેવાય છે. રાઈટ આન્સર ઇઝ ઓપ્શન એ ટ્રેક. Hard disk drive usually have multiple disk called. હાર્ડ ડિસ્ક ડ્રાઈવમાં આવેલ ઘણી બધી ડિસ્કને ખાલી જગ્યા કહે છે. રાઈટ આન્સર ઓપ્શન સી પ્લોટર. હાર્ડ ડિસ્ક ડ્રાઈવ ઇઝ એ ડેશ. હાર્ડ ડિસ્ક ડ્રાઈવ ખાલી જગ્યા છે. રાઈટ આન્સર ઇઝ ઓપ્શન એ પરમેનન્ટ સ્ટોરેજ ડિવાઇસ. કાયમી સ્ટોરેજ ડિવાઇસ. The speed of HDD measure in dash. હાર્ડ ડિસ્કની સ્પીડ ખાલી જગ્યામાં માપવામાં આવે છે. રાઈટ આન્સર ઇઝ ઓપ્શન સી RPM. IDE ઇન્ટરફેસ યુઝ ટુ કનેક્ટ ડેશ. IDE ઇન્ટરફેસનો ઉપયોગ ડેશ કનેક્ટેડ કરવા માટે થાય છે. રાઈટ આન્સર ઇઝ C both A and B, hard drive and optical drive. ATA stand for dash. ATA નું પૂરું નામ શું છે? રાઈટ આન્સર ઇઝ ઓપ્શન D, Advanced Technology Attachment. Which of the following is not part of hard disk drive? નીચેનામાંથી કયો હાર્ડ ડિસ્ક ડ્રાઈવનો ભાગ નથી? રાઈટ આન્સર ઇઝ ઓપ્શન સી CPU. SSD used dash for data storage. SSD માં ડેટા સ્ટોરેજ માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. Right answer is option B, semiconductors. SCSI stand for dash. SCSI નું પૂરું નામ શું છે? Right answer is option A, Small Computer System Interface. Which of the following does not come under advantage of SCSI drive? નીચેનામાંથી કયો SCSI નો ફાયદો નથી? Right answer is option C. SCSI drive have a higher RPM creating more noise and heat. SCSI drive માં વધુ RPM હોય છે જે વધુ અવાજ અને ગરમી પેદા કરે છે. Which of the following can hold data of at least 1 GB data? નીચેનામાંથી કયું ડ્રાઈવ ઓછામાં ઓછો 1 GB ડેટાનો ડેટા રાખી શકે છે? Right answer is A, hard disk. How data stored by HDD of a computer?
કોમ્પ્યુટરના HDD દ્વારા ડેટા કેવી રીતે સંગ્રહિત થાય છે? રાઈટ આન્સર ઇઝ ઓપ્શન સી, મેગ્નેટાઇઝિંગ, ચુંબકીય રીતે. સિસ્ટમ કન્ફિગ્યુરેશન કેન ચેન્જ એન્ડ ચેન્જ કેન બી સ્ટોર્ડ ઇન ડેશ. સિસ્ટમ કન્ફિગ્યુરેશન બદલી શકાય છે, તે બદલાવ ખાલી જગ્યામાં સ્ટોર થાય છે. રાઈટ આન્સર ઇઝ ઓપ્શન એ, CMOS RAM. A file is scattered into pieces across surface of a disk when it is dash. એક ફાઇલ ડિસ્કની સરફેસના ટુકડા થઈ જાય છે, આવું ક્યારે બને છે? રાઈટ આન્સર ઇઝ ઓપ્શન એ, ફ્રેગમેન્ટેડ, ખંડિત થાય ત્યારે. વોટ ઇઝ ધ ફંક્શન ઓફ SMPS? SMPS નું કાર્ય શું છે? રાઈટ આન્સર ઇઝ ઓપ્શન એ, કન્વર્ટિંગ AC ઇન્ટુ લો વોલ્ટેજ DC. AC ને લો વોલ્ટેજ DC માં કન્વર્ટ કરે છે. વોટ ઇઝ ધ આઉટપુટ ઓફ યલો વાયર ઓફ SMPS? SMPS માં પીળા રંગના વાયરનો આઉટપુટ વોલ્ટેજ કેટલો હોય છે? રાઈટ આન્સર ઇઝ ઓપ્શન બી, +12 વોલ્ટ DC. Thank you for watching our channel ITI MCQ Guru. Please subscribe our channel, like, share and comment. Next topic is OS, data backup and troubleshooting.